ચલો બેટા, આજે આપણે શું શીખવાનું છે? હાર્મોનિયમની બેઝિક માહિતી. બરાબર છે? તો બેટા સૌપ્રથમ તો હાર્મોનિયમ શેનું બનેલું છે? લાકડામાંથી બન્યું છે. સરસ. હાર્મોનિયમ કયું વાદ્ય છે? કયું વાદ્ય છે? વાદ્ય છે. એ હવાથી વાગે છે કે ઇલેક્ટ્રોનિકથી વાગે છે બેટા? હવાથી વાગે છે. શેનાથી વાગે છે બેટા? ઓકે. તો ચલો આપણે હાર્મોનિયમને વગાડતા શીખીએ. શીખશું ને? હાર્મોનિયમમાં શું કરવું પડે છે? આને શું કહીશું? ધમન. શું કહીશું? એ શું કામ કરશે? હવા પ્રેસ કરશે. અને ચાલો હાર્મોનિયમના તમને સપ્તકના નામ આવડે છે? હા. તો હાર્મોનિયમને પહેલા સપ્તકનું નામ શું છે બેટા? મંત્ર સપ્તક. કયું સપ્તક છે? કયું સપ્તક છે? ચાલો બીજું. સરસ. બીજું સપ્તકનું નામ શું છે? મધ્યમ. અને ત્રીજા સપ્તકનું નામ? વેરી ગુડ. તાર સપ્તક. કયું સપ્તક છે? તાર. ઓકે, વેરી ગુડ. તો હાર્મોનિયમમાં ટોટલ કી કેટલી છે? 16. હા, કાળી છે. કાળી કી કેટલી છે? 16. હા, અને વ્હાઈટ 23. ટોટલ કેટલી થઈ? 39 કી છે. કેટલી છે? 39. સરસ. તો હાર્મોનિયમમાં શા આપણે કઈ કાળીથી વગાડવાનો છે? પહેલી કાળીથી. ક્યાંથી વગાડવાનો છે? પહેલી કાળી. ચાલો તો હવે શરૂઆત કરીશું. ચાલો. ઓકે, આ મંત્રનો. ચાલો હવે આપણે મધ્યમાં વગાડીશું. સા ફરીથી તારથી પણ કાળીથી વગાડીશું આપણે. ચલો આ ઊંચું છે બેટા. શું છે? ઉપર પડે. એટલે આપણે ફરીથી મધ્યમમાં વગાડીશું. ઓકે. શા માટે આપણે કઈ આગળ લઈશું? પહેલી. રે માટે? ત્રીજી. ગ માટે? પછી મ માટે? પહેલી. પ માટે? બીજી. ધ માટે? ત્રીજી. ની માટે? અને પહેલી માટે? શા માટે? પહેલી. સરસ, વેરી ગુડ. તો ફરીથી આપણે એકવાર અલંકાર કરીશું ને બેટા? અને અલંકાર કહેવામાં આવે. શું કહેવામાં આવે છે બેટા? ચલો સા. આપણે પહેલો અલંકાર શીખીએ છીએ. કયો શીખીએ છીએ? હા. હાર્મોનિયમમાં કેટલા સ્વર હોય છે? 7. વેરી ગુડ. કેટલા? 7. ચલો 7 સ્વરોના નામ બોલો. Thank you. ખૂબ સરસ.